એક્ઝામ્પલ 60 કેજી દળ ધરાવતો રમેશ એક લિફ્ટમાં સ્પ્રિંગ બેલેન્સ પર ઉભેલો છે. એ જો લિફ્ટ 2 મીટર પર સેકન્ડ સ્ક્વેરના પ્રવેગથી 1 ઉપર તરફ 2 નીચે તરફ ગતિ કરે તો રમેશનું વજન કેટલું નોંધાશે? બી જો લિફ્ટનો કેબલ તૂટી જાય તો રમેશનું વજન કેટલું નોંધાશે? જી ઇઝ ઇક્વલ ટુ 10 મીટર પર સેકન્ડ સ્ક્વેર લો. ઉકેલ: પદાર્થ પર લાગતા પૃથ્વીના ગુરુત્વ બળને વજન ડબલ્યુ કહે છે. વળી ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ mg. બેલેન્સ વડે નોંધાતું વજન બળ એટલે તેની સપાટી વડે પદાર્થ પર લાગતું લંબબળ અથવા લંબ પ્રતિક્રિયા બળ. લિફ્ટ સ્થિર હોય કે અચળ વેગથી જતી હોય ત્યારે તે જડત્વીય નિર્દેશ ફ્રેમ છે અને ત્યારે નોંધાતું રમેશનું વજન W1 ઇઝ ઇક્વલ ટુ mg ઇઝ ઇક્વલ ટુ 60 × 10 ઇઝ ઇક્વલ ટુ 600 ન્યૂટન. પ્રવેગિત ગતિ કરતી લિફ્ટમાં માણસ અને તેની બાજુમાં તેના પરના બળો નીચેની આકૃતિઓમાં દર્શાવેલ છે. એ 1 લિફ્ટનો ઉર્ધ્વ દિશામાંનો પ્રવેગ ઇઝ ઇક્વલ ટુ એ માટે તેમાં રહેલો રમેશ પ્રવેગી નિર્દેશ ફ્રેમમાં છે, તેથી રમેશને અધો દિશામાં આભાસી પ્રવેગ એ આપવો પડે. વળી અધો દિશામાં તેનું વજન બળ mg પણ લાગુ પડે છે, માટે અધો દિશામાંનું તેના પરનું પરિણામી બળ W1 ઇઝ ઇક્વલ ટુ mg પ્લસ ma ઇઝ ઇક્વલ ટુ m × g પ્લસ a. તેના વડે આ બળ બેલેન્સ પર લાગે. આકૃતિ એ અને બેલેન્સની સપાટી આટલું જ લંબબળ પ્રતિક્રિયા રૂપે લગાડે, માટે નોંધાતું વજન ઇઝ ઇક્વલ ટુ W1 ઇઝ ઇક્વલ ટુ m × g પ્લસ a ઇઝ ઇક્વલ ટુ 60 × 10 + 2 ઇઝ ઇક્વલ ટુ 720 ન્યૂટન. 2 લિફ્ટનો અધો દિશામાંનો પ્રવેગ ઇઝ ઇક્વલ ટુ a માટે તેમાં રહેલો રમેશ પ્રવેગી નિર્દેશ ફ્રેમમાં છે, તેથી રમેશને ઉર્ધ્વ દિશામાં આભાસી પ્રવેગ એ આપવો પડે. વળી અધો દિશામાં તેનું વજન બળ mg પણ લાગે છે, માટે અધો દિશામાંનું તેના પરનું પરિણામી બળ W2 ઇઝ ઇક્વલ ટુ mg − ma ઇઝ ઇક્વલ ટુ m × g − a. તેના વડે આ બળ W2 બેલેન્સ પર લાગે. આકૃતિ બી અને બેલેન્સની સપાટી આટલું જ લંબબળ પ્રતિક્રિયા રૂપે લગાડે, માટે નોંધાતું વજન ઇઝ ઇક્વલ ટુ W2 ઇઝ ઇક્વલ ટુ m × g − a ઇઝ ઇક્વલ ટુ 60 × 10 − 2 ઇઝ ઇક્વલ ટુ 480 ન્યૂટન. બી જો લિફ્ટનો કેબલ તૂટી જાય તો લિફ્ટ એ ઇઝ ઇક્વલ ટુ g જેટલા પ્રવેગથી મુક્ત પતન કરશે, માટે નોંધાતું વજન W3 ઇઝ ઇક્વલ ટુ m × g − g ઇઝ ઇક્વલ ટુ 0 ન્યૂટન. આને ભારવિહીનતા વેટલેસનેસની અવસ્થા કહે છે.